શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના તપાકચ્છાધિપતિ આચાર્ય મનોહર કીર્તિ સાગર સુરેશ્વરજી મહારાજા એડવાન્સ રિસર્ચ સેન્ટર ફોર જૈન સ્ટડીઝ એના દ્વારા આયોજિત અને આપણા જૈન સંઘો દ્વારા આયોજિત આ સપ્તાહાત્મક જ્ઞાન યજ્ઞનો આજે 5મો દિવસ અને 9મું સેશન. એટલે આજે ડૉક્ટર પરેશ મહેતા સાહેબ કે જેઓ તમે હમણાં 5 મિનિટ અનુભવ્યું, એ આમ ડૉક્ટર જીકે જનરલ હોસ્પિટલમાં એમણે ઘણા સમય સુધી લાભ આપ્યો પડતો. હવે ઉર્ધ્વક્રમનું પોતાનું ક્લિનિક માધાપર અને ભુજની વચ્ચે કહેવાય આવતો કલાપૂર્ણ, ત્યાં એ ચલાવે છે. પણ એ યોગી માણસ છે. આજ સુધી આપણને જેવા અનુભવ સિદ્ધ લોકો મળ્યા છે, અનુભવ સિદ્ધ એવા મહારાજ સાહેબો આચાર્યોનો આપણને અનુભવ મળ્યો, એમની વાણીનો લાભ મળ્યો. આ પણ સંસારી પણ છતાંય યોગી છે. એમનું પહેલું સૂત્ર એ છે કે વ્યક્તિ બીમાર કેમ ન પડે એ જોવું જોઈએ. દવા તો સૌથી છેલ્લો ઉપાય છે. તો જે પોતે જીવનચર્યાની અંદર જૈનિઝમ અપનાવીને બેઠા છે, અધ્યાત્મને પચાવીને બેઠા છે, અને જેમણે એ ભેદ લીધો છે કે અમારા સંપર્કમાં જે આવે, અમારે જેની સાથે રહેવાનું થાય, એને ગોળી ન ખાવી. હાસ્યયોગ એ એમને વિશેષ થાય. હળવા રાખીને અનુભૂતિમાં લઈ જઈને વ્યક્તિને કઈ રીતે સહજતાથી ગહન અધ્યાત્મ પીવડાવી દેવું અને કઠિનમાં કઠિન બાબતોને સહજ રીતે પજાવતા શીખવાડવી, એ એમને સારું ફાવે છે. યુનિવર્સિટીમાં યોગ અને નેચરોપેથીના કોર્સીસ જ્યારથી શરૂ થયા ત્યારથી પરેશભાઈનો લાભ મળે છે. આજે પણ ફિઝિયોલોજી અને એનાટોમી એને ભણાવવા માટે યુનિવર્સિટી એમનો સતત લાભ લે છે. આપણે જ્યારે યુનિવર્સિટીમાં આ જ કોર્સનું પહેલું ચક્ર કર્યું ત્યારે પણ આપણે એમને વિનંતી કરી હતી. હવે એ આપણી સાથે અવિનાભાવ સંબંધે જોડાયેલા છે. એટલે એમને વિનંતી કરીએ કે તેઓ આજે આપણને વૈજ્ઞાનિક જીવન પદ્ધતિના પરિમાણો અને જૈન ધર્મ આ વિશે આપણને માર્ગદર્શન કરે. ડૉક્ટર પરેશ મહેતા સાહેબ. બધા ફોન સાયલેન્ટ કરી નાખજો. 1 કલાક સુધી પૂર્ણ થશે જ તો 1 કલાકનો સંકલ્પનો સમય, ધ્યાનનો સમય બની જશે. સામાયિક એટલે કોઈ એક વાક્યમાં કહેવું હોય, કોઈ પણ શબ્દની વ્યાખ્યા સુધી પાડો. સામાયિક સમય કરતા એક સમય સાથે એક થવું. સમય કોને કહેવાય? વર્તમાન કાળમાં વર્તમાન કાળ વાસ્તવિક સમય છે. ભૂતકાળ સમય જે થઈ ચૂક્યો છે, ભવિષ્ય આવ્યો નથી. અત્યારે આપણે વર્તમાન છે એ વાસ્તવિક છે. વર્તમાન એટલે સમય. વર્તમાન સાથે એક થવું, વર્તમાનમાં રહેવું, એ સામય. અને બીજો શબ્દ પ્રેક્ષા ધ્યાન છે. મેરાપંથી બાદ કહે છે પ્રેક્ષા. પ્રેક્ષા ધ્યાન કેમ કહે છે? પ્રેક્ષા પ્રેક્ષાનો મીનિંગ પ્રેક્ષકની જેમ જોવું. બસ પ્રેક્ષા એટલે પ્રેક્ષક જેમ જોતો હોય. આજે હું પ્રેક્ષક છું, બધું જોયા જાઉં, મને કોઈ લેવા દેવા નથી. બીજો એ મીનિંગ સાક્ષી, વિટનેસ. કોર્ટમાં આપણે સાક્ષી તરીકે બોલાવે, શું કે તમે શું જોયું, આ ઝઘડો થયો, લેવા દેવા ક્યાંય નથી, આપણે જોનાર છીએ. તો એ પ્રેક્ષા ધ્યાન આપણે હંમેશા બહાર જોતા હોઈએ, આપણે અંદર જોઈએ. પ્રેક્ષા ધ્યાન તો સામાયિક એટલે પણ વર્તમાનમાં રહેવું, ક્ષણમાં રહેવું. પ્રેક્ષા ધ્યાન એટલે પણ પ્રેક્ષકની જેમ જોવું, સાક્ષીભાવની જેમ જોવું. વસ્તુ શબ્દો અલગ અલગ છે, વાત એક જ છે. બુદ્ધ ભગવાને વિપશ્યના કીધી, પશ્ય એટલે જોવું. સંસ્કૃત શબ્દ પશ્ય એટલે ધ્યાન કેવો. ભાવેશ સ્વામીએ સામાયિક શબ્દ આપ્યો. શબ્દો બદલાવવા પડે સમય પ્રમાણે. જે શબ્દ જૂનો થઈ જાય નવો લેવો પડે. ધ્યાન સામાયિક. પ્રતિક્રમણ. પ્રતિક્રમણને શબ્દમાં કેવું હોય? પ્રતિક્રમણ એટલે પાછા. અતિક્રમણ એટલે આક્રમણ કરવું. પ્રતિ એટલે પાછા. આપણે હંમેશા અતિક્રમણ કરતા હોય. ઇન્દ્રિયો આપણી શક્તિઓ બધી બહાર જતી હોય છે. તો એ બહાર જતી શક્તિઓને પાછી ઇન્દ્રિયની પાછી વળે. પ્રતિક્રમણ. તો એ યોગમાં જે આવેલા છે એને ખબર છે પ્રતિક્રમણ જેવો યોગમાં શબ્દ છે. કયો શબ્દ છે? પ્રતિક્રમણ જેવો જ છે. એનો જ અર્થ વાળો છે યોગમાં. પતંજલિ કીધું છે અષ્ટાંગ યોગમાં એક શબ્દ છે પ્રતિક્રમણ જેવો. યમ નિયમ યોગાસન પ્રાણાયામ આગળ વધીએ તો પ્રત્યાહાર. પ્રત્યાહાર પણ એ જ છે.
પ્રત્યાહાર પાછા વળવા, અંદર આહાર લેવો હોય તે લોકો અંદર જોવું. આપણે સમજે કે સામાયિક એ વસ્તુ છે, ધ્યાન એ જ છે, પ્રતિક્રમણ. હવે કોઈ પણ વસ્તુ પ્રેક્ટિકલી કેવી ખ્યાલ કે આપણે 5 મિનિટ થોડું સમજ્યા ધ્યાન સામાયિક પ્રતિક્રમણ, 5 મિનિટ થોડું સ્વાદ લેશું. ધ્યાન કોને કહેવાય? સામાન્ય સ્વાદ લેશું કે કોઈ પણ ક્ષેત્રમાં સફળતા મેળવવી, સંસારનું અધ્યાત્મ વર્તમાન કાળમાં રહેવું જોઈએ, ધ્યાનમાં રહેવું જોઈએ. અધ્યાત્મમાં અમારી હાજર ન હોય તો પરમાત્મા મળે નહીં, આત્માનું દર્શન ન થાય, ખોવાયેલો ભગવાન ભટકતું હોય. એ રીતે સંસારમાં કંઈ સફળતા મેળવવી હોય, જ્ઞાન મેળવવું હોય, સંપત્તિ મેળવવી હોય, તમારું મન ત્યાં જવું જોઈએ. આપણે પેલું વર્તમાનમાં કેમ રહેવાય અભ્યાસ કરશું કે આપણું મન જે બહારથી વિચારો આવતા હોય, અશાંતિ હોય, સંકલ્પ વિકલ્પ થતા હોય, એને આપણે શાંત કરવાનો પ્રયત્ન કરશું. ધ્યાન કયો, સામાયિક કયો, પ્રતિક્રમણ. શરીર સ્થિર, ફક્ત સાંભળશો, ફક્ત ધ્યાન કરશો, લખવાનું પાછળ થઈ શકશે. જો એકવાર સમજી લેશો તમે બધી વ્યાખ્યાઓ બધું જ અને પીપીટી પણ મળવાની છે તો ઘરે તમને સમજાઈ જશે. તો શરીર સ્થિર પેલી અવસ્થા, હાથ મુદ્રામાં, જ્ઞાન મુદ્રા અથવા મહાવીર સ્વામી જે આપણે દેરાસરમાં જોઈએ છીએ ધ્યાન મુદ્રા, પદ્માસન અથવા અર્ધ પદ્માસન. આ અર્ધ પદ્માસન છે, આખું પદ્માસન ન થાય કોઈ ના થાય. આખું પદ્માસન મહાવીર સ્વામી જે બેઠા છે આ રીતે પૂર્ણ પદ્માસન, અર્ધ પદ્માસન એક પક્ષ. અને મુખ્ય વસ્તુ છે શરીરની સ્થિરતા. પતંજલિએ યોગમાં કીધું છે કે સ્થિરમ સુખમ આસન. જે આસનમાં તમે સ્થિરતાપૂર્વક સુખપૂર્વક બેસી શકો શ્રેષ્ઠ આસન. આ આસનમાં પણ જો આમ થતો એના કરતાં ખુશીમાં બેસીને શરીરની સ્થિરતા જાળવે સારી. અમારી પ્રેક્ટિસ હોય તો પદ્માસન શ્રેષ્ઠ. એટલે ખુશીમાં પણ વાંધો નથી, શરીરની સ્થિરતા. ખુશીમાં પણ હાથને પગ મુદ્રાઓ બંને પણ સ્પર્શ કરેલા બેનના છે એ રીતે. કારણ કે આપણે એનાથી વિકેટ થાય છે હાથથી, પગથી, આંખથી. જે આપણે તપ કરી તપ એટલે ઉર્જાનું ઉદ્યોગમાં તપ એટલે અગ્નિ પેદા કરવાની છે, ઉપર ચડાવવાનું છે. આપણે 6 લેશનની વાત કરશું, લેશિયા પછી કૃષ્ણ લેશિયા, તો શુક્લ લેશ સુધી પહોંચવાનું અહીંયા સુધી 6થી લેશે. તો એના માટે ઉર્જાનું ઉદ્યોગમાં ઉર્જા હોવી તો જોઈએ ને. ઉર્જા વ્યર્થ ખર્ચાઈ જાય છે બોલવામાં. અત્યારે 1 કલાક ઉર્જા વ્યર્થ ખર્ચે, એના માટે હાથ પગ બાંધેલા સ્થિર. સૌથી પહેલાં આપણે અકેન્દ્રિત નાટક કરશું. જે મહાવીર સ્વામી ધ્યાન કરતા 2 રીતે. ખુલ્લી આંખે એક તરફ જોઈએ તો તમને વિચાર આવશે. એક સાથે કાંઈ જોવાનું નથી અથવા બધું એક સાથે જોવાનું. આંખ ખુલ્લી રહે ત્યાં સુધી ખુલ્લી, પછી સહજ રીતે બંધ થાય ત્યારે બંધ. ક્યાંય કેન્દ્રિત નહીં, અકેન્દ્રિત નાટક, અનફોકસ્ડ મેડિટેશન. જસ્ટ વોચ આઉટસાઇડ વિધાઉટ એની ફોકસ. ક્યાંય પણ કેન્દ્રિત રાખ્યા વગર એક સાથે બધું જોવાનું પ્રયત્ન કરો. બધો સમૂહ મને દેખાય છે, પંખા દેખાય છે, બારીઓ દેખાય છે, મારા હાથ પણ દેખાય છે. એટલે સ્વને પણ ભૂલવાનું નથી. હંમેશા આપણે સ્વને ભૂલી જતા હોઈએ છીએ. પ્રેક્ષા ધ્યાન આને કહેવાય બાહ્ય પ્રેક્ષા. આંખ સ્થિર. બાહ્ય પ્રેક્ષા એટલે પ્રેક્ષા ધ્યાન જોવું, બારે જોવું. તો આપણે બારે સમગ્ર રીતે જોશું તો વિચાર થઈ જશે. એક જગ્યાએ કેન્દ્રિત કરશું તો વિચાર આવશે. એક સાથે બધું જોવાનો પ્રયત્ન કરો. બાહ્ય પ્રેક્ષા વિચાર નહીં આવે. ધીરે ધીરે આંખ બંધ, શરીર સ્થિર, કમર સીધી, चेहरे पे हल्का सा स्माइल, मुस्कुराहट. क्योंकि गंभीरता मन का स्वभाव, आत्मा का स्वभाव आनंद, प्रसन्नता, हड़वास, खेल. जीवन में खेल ही जीव लेવાનું છે. ખેલ, ગંભીરતા નહીં તો આરામથી, હળવાશથી. બાહ્ય પ્રેક્ષા એટલે બહારની समस्त जगत में 5 इंद्रिय द्वारा महसूस करूं. बाहर की आवाज सुनिए, प्रेक्षक की तरफ साक्षी भाव से. गर्मी, ठंडी, सुगंध, गंध सबको दृष्टा भाव से, न अच्छा न बुरा, ऐसे सिर्फ महसूस करना है. ये भी बाह्य प्रेक्षा. बंद आंखों से अभी भीतर महसूस करेंगे. अपने शरीर को महसूस करना है. आपका बैठा हुआ शरीर, उस पर ध्यान ले जाइए. इसको कहते हैं शरीर प्रेक्षा. शरीर की संवेदनाएं, भारीपन, जलन, जो भी कुछ है उसको सिर्फ साक्षी
साक्षी भाव से न अच्छा न बुरा महसूस कीजिए। ऐसे ही श्वास अपेक्षा आपकी सांसों को, ब्रीदिंग को सिर्फ महसूस कीजिए, उसकी मूवमेंट। सो हम जो आवाज़ आ रही है सांस लेने में और निकालने में, उसको सिर्फ सुनिए। सांस को देखते ही सांस अपने आप शांत हो जाती है और सांस शांत होते ही विचार शांत हो जाते हैं। तो विचार को देखिए बंद आंखों के सामने, इसको कहते विचार प्रेक्षा। इसी तरह जो भी भाव चल रहे हैं हृदय में, क्रोध, भय, अशांति, बोर्डरनेस, उसको साक्षी भाव से महसूस करना, ये है भावापेक्षा। एक साथ शरीर, मन, विचार, भाव को महसूस कीजिए। तो धीरे धीरे शरीर को स्थिर रखते हुए यहाँ कर दीजिए। एक साथ आप अनुभव करो अपेक्षा ध्यान अथवा सामायिक समय સાથે એક એવું વર્તમાન કરેલું અથવા પ્રતિક્રમણ જે ઇન્દ્રિય આપણે બહાર જતી રીતે અંદર નહીં આપણે તમે ચર્ચા કર્યા મેં કીધું ધ્યાન રાખવું જોઈએ કે ધ્યાન કરવું જોઈએ। એ ચર્ચામાં ગાડી ભૂતાને ધટકાડી પછી મેં કીધું કે ધ્યાન રાખવું તો નતા, મતલબ સવારે 1 કલાક સામાયિક કરી કે 2 કલાક કરી, પછીના સમયમાં પણ આપણે ધ્યાન રાખવું જોઈએ તો સામાયિક કરે વર્તમાનમાં जो अगर गति था कि 1 कलाक में घड़ी समय करो 23 कलाक बारी खुली રાખો તો થોડું કચરો આવવાનું છે। તો 24 કલાક 23 કલાક સમય નહીં થાય, પણ જે પ્રક્રિયા કરી છે એમાં વિવેક જાળવીએ, હળવાશથી કરીએ, પ્રમાણ સૂત્ર આપે છે પ્રમાણ આયુષ્યમાં જાગૃતિથી કામ કરીએ, હોશથી કરીએ તો તમારી શક્તિ બે ન થાય, શક્તિ જમા થાય તો ઉપર ચડે। કારણ કે આપણે જીવન પૂરું થઈ જાય અને કામ પૂરું થવું શક્તિ इंद्रियों में वेद जरूरी है। पहली शक्ति बचावी जरूरी है, प्रतिक्रमण, પછી સામાયિક ધ્યાન બીજું સ્ટેજ બહુ થિયરિકલ નહીં છે કે મારો વિષય વૈજ્ઞાનિક રીતે એટલે જૈન ધર્મમાં તો ઘણું બધું છે, પણ સિમ્પલી આપણે જે જરૂરી છે એટલે બધા આપણા તીર્થંકરો ક્ષત્રિય રાજાના દીકરા હતા અને જે ક્ષત્રિયની ભાષા શાસન મહારાજ સાહેબ જીને ઇન્દ્રિયની જીતના દુનિયામાં હંમેશા બે માર્ગ હોય છે, આત્માને પામવાના કે પરમાત્મા, એક ધ્યાન માર્ગ, બીજો ભક્તિ માર્ગ। જૈનોમાં પણ આપણે જોઈએ ડેરાવાસી છે જે મૂર્તિ પૂજા કરે છે, ભક્તિ માર્ગ। બાકીનો જે તેરાપંથીનો છે કે સ્થાનકવાસી છે જે પ્રેક્ષા ધ્યાન કરે છે, એ સામાયિક કરે છે, એ ધ્યાન માર્ગ છે। બે માર્ગો છે હંમેશા મીરાબાઈ, લક્ષ્મી મહેતા ભક્તિ માર્ગથી પામ્યા, બુદ્ધ ભગવાન, ભારત સ્વામી કે જે બધા ધ્યાન માર્ગ। ભક્તિ માર્ગ એટલે સમર્પણનો માર્ગ, ધ્યાન માર્ગ એટલે સંકલ્પનો માર્ગ, ભારત સ્વામીના અમુક માર્ગથી સંકલ્પનો માર્ગ। હવે આપણે વૈજ્ઞાનિક રીતે આગળ વધીએ કે ધારો કે દરેક વ્રત છે તો શું છે, આપણે સાધના માટે 3 બાધા પડે છે। આપણે કહીએ મન, વચન અને કાયા। મન એટલે મારે સાધના કરવી છે તો મારું મન વ્રત કરવું, પછી વચન અને વાણી, અને કાયા એટલે શરીર। પછી વિતરાગ શબ્દ છે, ન રાગ ન વિરાગ, વિતરાગ અવસ્થા। સમ્યક દર્શન એટલે ધ્યાન સમ્યક જોવું જે છે દર્શન કરતા સત્તાવધાન, આગળની અવસ્થા થાય સત્તાવધાન એક સાથે શો ક્રિયા કરી શકે, પણ આપણે એક સાથે ક્રિયા પણ નથી કરી શકતા હોય, જમવા બેસીએ ને મન ક્યાં લાગતું હોય। તીર્થંકર બીજો શબ્દ છે, તીર્થંકર। તીર્થંકરનો શબ્દ મિનિંગ ખ્યાલ છે, એક શબ્દમાં તીર્થંકર શા માટે કહેવામાં આવે છે? તીર્થની સ્થાપના કરે, જેની આજુબાજુ તીર્થની સ્થાપના થાય, જેનો છેલ્લો જન્મ હોય એક વાસના બાકી રાખે, બધી પોતાની વાસના પૂરી થઈ ગઈ, કરુણા મારે કંઈક આપવું છે જે દુઃખી છે એ જે નક્કી કરે એ તીર્થંકર થઈ શકે। ઘણા જેવો પૂછે જાય બધામાં તીર્થંકર નહીં, ટીચર નહીં, આપણે કંઈ આપવાની ક્ષમતા નથી હોતી। આજે મને ખબર છે એ વસ્તુ અલગ છે, મને આપવું છે વસ્તુ અલગ છે। તીર્થંકર એ નહીં શકે જેનામાં આપવાની ક્ષમતા છે અને કરુણા છે। આપણે તીર્થંકર કહીએ, હિન્દુ ધર્મમાં અવતાર કહીએ છીએ, એ જ વસ્તુ અવતાર। તીર્થંકર એટલે આપણે નીચેથી ઉપર, ભારત સ્વામીએ પેલી સ્થાપના કરી કે તીર્થંકર ભગવાન બની ગયા, હિન્દુ ધર્મ એમ માત્ર ભગવાન ઉપર થયા। પછી મુનિ શબ્દ છે, આપણે મુનિ એટલે શા માટે મુનિ કહેવામાં આવે છે? મુનિ એટલે મૌન, જે વ્યક્તિ બાહ્ય રીતેની ભીતરનો મૌન છે, શાંત છે, પરમ અવસ્થા છે। આપણે બહારથી મૌન નહીં લઈએ, અંદર વિચાર રાખતા હોય છે, સંકલ્પ ગળાનો સુદેવ કરશો, અંદર મૌન, એ મુનિ। મહાવીર સ્વામીએ વ્યાખ્યા આપી મુનિની એક જ શબ્દનો, અશુદ્ધા મુનિ, શુદ્ધા મુનિ।
આ સોદાયારે રાત્રે સુતા ન હોય ને જે જાગૃત છે, પ્રમાદમાં નથી, વિવેકથી જીવે છે એ મુનિ. 14 ગુણ સ્થાન છે બધા ખ્યાલ જ હશે. એવું નથી મિથ્યાત્વ એટલે જે છે એ નતું, મિથ્યા દ્રષ્ટિ, ખોટું જોવું, બીજું જોવું. જ્ઞાન લેવા માટે આવરણ છે એ બધા જ્ઞાન ઉપર આવરણ છે, દર્શન ઉપર આવરણ છે અને પંચમહાવરણ. અને આપણે ચોરી અચોરી કહીએ. ચોરી એટલે ખાલી વસ્તુઓની ચોરી નહીં, વ્યક્તિત્વની પણ ચોરી, વિચારોની પણ ચોરી કરતા હોઈએ છીએ. કે અચોર્ય અથવા ચોરી ન કરવી તો ખાલી વસ્તુઓની નહીં, વિચારોની ચોરી પણ ન કરવી જોઈએ. મારો અનુભવ છે તો હું બોલું, મારો અનુભવ નથી મારે કહેવું જોઈએ, બીજાનો વિચાર છે. એ વિચારની એ વ્યક્તિત્વની ચોરી પણ નહીં. બ્રહ્મચર્યનો એક શબ્દ મત કેવો હોય, સંધિ છૂટી પાડો એનો શબ્દ નહીં. બ્રહ્મ જેવી જેની ચર્યા છે, જેની ઈશ્વર જેવી ચર્યા છે. ખાલી બ્રહ્મચર્ય કામ સેક્સમાં ન ઉતરવું નહીં. બ્રહ્મ એટલે ઈશ્વર જેવી જે ચર્યા જીવે છે, જેને બોલવામાં, ચાલવામાં કરુણા છે, સમજણ છે. બ્રહ્મ જેવી જેની ચર્યા, ઈશ્વર જેવી જેની ચર્યા, સમજણ છે, એ બ્રહ્મ છે. 3 અવસ્થાઓ એ બધાને ખ્યાલ હશે. એક સંસાર, નિરોધ અને મોક્ષ. સંસાર એટલે સ્વપ્ન અવસ્થા ગઈ, નિરોધ એટલે સાવ મૂર્છિત અવસ્થા ગઈ, મોક્ષ એટલે. એ 3 અવસ્થાને સમજવી હોય એક જ વાક્યમાં. મારી પાસે આ મોબાઈલ છે, બરાબર, તો આ સામાન્ય અવસ્થા. પછી આ મોબાઈલ ખોવાઈ, હું લઈ મોબાઈલ શોધું છું, તો એ સંસાર. પેલી નિરોધ અવસ્થા મોબાઈલ છે, મોબાઈલ ખોવાઈ એટલો શોધું છું, ઈશ્વરને શોધું છું, તો એ અવસ્થા થઈ સંસાર અવસ્થા. મોબાઈલ પડી ગયો સાધના પર પાછો મોક્ષ અવસ્થા. વિહાર શબ્દ, વિહાર કરતા મહાવીર સ્વામી અને બધા અત્યારે પણ વિહાર શબ્દ વાપરીએ છીએ. એના ઉપરથી ભારતના એક રાજ્યનું નામ પડેલું છે, બિહાર. બિહારમાં બંને આપણા બુદ્ધ અને મહાવીર હતા અને બિહાર ગામના એના રાજ્યનું નામ છે બિહાર. પછી એક વાર તો મહાવીર સ્વામીએ 3 યોનિનો ઉપદેશ આપ્યો. 3 યોનિનો ઉપદેશ આપ્યો. 3 યોનિ છે હંમેશા. એક મુખ યોનિ, જેને ભાષા ડેવલપ નથી થઈ, એટલે પશુ યોનિ, નીચેની યોનિ, આપણાથી નીચેની યોનિ, પથ્થર, પશુ, વૃક્ષો. પછી એક મનુષ્ય યોનિ, શબ્દ યોનિ, શબ્દ જેને આપણે ડેવલપ થાય, ભાષા. અને એક દેવ યોનિ, ઉપરની, જે મૌન છે, ભાષાની ઉપર છે. તો 3 યોનિને ઉપદેશ આપવા આપણે માત્ર મહાવીર સ્વામી કહ્યું. 12 વર્ષ સાધના કરી એ પથ્થર જેવા થઈ ગયા, પથ્થર યોનિ સાથે સંબંધિત કેમ થયું. પછી મહાવીર સ્વામી જ્ઞાન થયું. આશ્રમ નામ એ ખબર છે કે આશ્રમ નામ ગોધુરાસન અથવા તપ એટલે તપવું, અગ્નિ. મારી અંદર અગ્નિ પેદા કરવી અને એ અગ્નિનું ઉર્ધ્વગમન ઉપર ચડે. તપ કઈ રીતે પેદા કરવું, અગ્નિ કઈ રીતે પેદા કરવી. 6 બાહ્ય તપ, 6 અંતર તપ, એ બધાને ખ્યાલ હશે. અને નામની ચર્ચા આપણે કહીએ સાયન્સ વૈજ્ઞાનિક રીતે કઈ રીતે કામ કરે છે. પેલું વ્રત આવે છે બાહ્ય તપ, અનશન અથવા ઉપવાસ. અનશન અને ઉપવાસમાં ફરક કરવો હોય તો એક શબ્દમાં, અનશન એટલે ન ખાવ, ઉપવાસ એટલે ઉપર વાસ કરો, ઊંચે વાસ કરો, ઉપવાસ. શરીરથી નહીં, આત્મા પાસે વાસ કરો, આત્માની નજીક વાસ કરવાનો ઉપવાસ. આત્મા નજીક વાસ કરવામાં, ભક્તિમાં, ધ્યાનમાં એવો લીન બની જાઓ કે મને ખાવાની યાદ ના આવે તો ઉપવાસ, એ સાચો ઉપવાસ. બાકી હું ખાવું નક્કી કરવા માટે નહીં ખાવ, એ સામાન્ય અનશન. હું તમે સામાયિકમાં, ધર્મ વાંચનમાં કે ભક્તિમાં એવા લીન બની ગયા તો ભોજન યાદ જ ના આવે. તમે શરીર બાજુમાં જ લાગી, ભૂખ લાગી, શરીરને ભૂખ લાગી, તમારું ધ્યાન નથી. તમારું ધ્યાન છે ઉચ્ચ અવસ્થા, તો એ ઉપવાસ. ઉપવાસના ફાયદાઓ વૈજ્ઞાનિક સાબિત થયેલા છે. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ, એક ધારો ઉપવાસ નહીં, અઠવાડિયામાં એકવાર ઉપવાસ કરવામાં આવે અને ઉપવાસ મેં કીધા ધ્યાનમાં બેસીને તમને ભોજન યાદ ના આવે, એના કારણે એનું વજન વધારે છે, જમી શકે, બ્લડ શુગર કંટ્રોલમાં આવે, શરીર બધા ટોક્સિન ભેગા થયા છે જે આપણે તો એક દિવસ આરામ મળે પાંચતંત્રને તો એ પણ ટોક્સિન. પણ હંમેશા જ્યાં આપણે પ્રજ્ઞા શબ્દ સમજણપૂર્વક ઉપયોગ કરવો, જાગૃતિ, વિવેક. મારે સ્વામી વિવેક કહે, વિવેકપૂર્વક ચાલો, વિવેકથી ખાઓ. મારો વિવેક એ કહે છે આજે નથી ખાવું તો પછી ન ખાવાનું. આજે શરીરને મારે કામ કરવાનું છે તો યોગ્ય ભોજન લેવું, એ વિવેક. એ રીતે જીવવામાં આવે તો બીમારી ના આવે. આપણા કોઈ પણ ધર્મનો સમજણપૂર્વક ઉપયોગ કરવામાં આવે બીમારી પણ ના આવે અને ઇમ્યુનિટી આપણે કહીએ રોગ સામે લડવાની શક્તિ પણ વધે. ઉપવાસના જો એવી રીતે કરવામાં આવે તો કેન્સર પ્રિવેન્શન થાય છે, હૃદયના રોગ પ્રિવેન્ટ થાય છે, કોલેસ્ટ્રોલ પણ કાબુ રહે છે. સમજણપૂર્વક ઉપવાસ, અનશન નહીં, ઉપવાસ કરવામાં આવે. પછી ઉણોતરી, એ બધા ખ્યાલ હશે. ઉણોતરી જેમ કે એક શબ્દમાં ઉદરથી મુદ્રા મોઢેથી લઈ ખાલી 5 ઇન્દ્રિયમાં આપણે ઉણોતરીનો સાદો કઈ ચરમ અવસ્થામાં પહોંચી એટલે મનને હટાવી જમવા બેઠો છું, મને ભૂખ લાગે છે, તૃપ્તિ થાય કે નથી કરવી,
2 ગુલાબજાંબુની સાથે 2 રોટલીની સાથે જરૂરથી ઓછું એ પણ ઉભા થઈ આ આપણે એક ઇન્દ્રિયની ઉણપ આંખો પણ એવું છે તમે જોયા મજા આવે જોયા કરો છો મજા આવે પૂર્વ ચરમ અવસ્થા આવી નથી કાનનો તો આ પાછી ઇન્દ્રિય દ્વારા હોવો જોઈએ છે સાચી વાત એ છે તો તમારે આગળ ગતિ આહાર તો પાછી ઇન્દ્રિયથી લઈએ છીએ આપણે એથી આપણે ધ્યાન રાખીએ આપણે આંખમાંથી કચોડીતા કરીએ રસ્તામાં આવતા હોય બોર્ડ વાંચ્યા કરીએ કારમાં સાંભળ્યા કરીએ તો કચરો તો આવે જ છે બીજો શબ્દ છે વૃત્તિ સંક્ષેપ એટલે મારી વૃત્તિને એક જ જગ્યાએ કેન્દ્રિત કરી હું જમવા બેઠો છું અને મને વિચાર બીજા આવે છે જમવા સમય પૂરું ધ્યાન વૃત્તિ મારી જે જમવાની છે એક જ જગ્યાએ કેન્દ્રિત કરી પ્રાયશ્ચિત વિનય સ્વાધ્યાય અને સુવાનો અધ્યાય આ તો સ્વાધ્યાય 2-3 રીતે થાય પુસ્તકનો અધ્યાય કર્યો પણ સૌથી સારો અધ્યાય પોતાનો છે કે આંખ બંધ કરીને સ્વનું અવલોકન કરો કે મેં શું વિચાર્યું મેં શું કર્યું આખો દિવસ મારી રીતે શું ચાલી રહ્યું છે સ્વનું અધ્યાય સ્વનું અવલોકન સ્વાધ્યાય કયો સ્વરૂપ એ છે કે ધ્યાનમાં એવા નહીં થઈ જવું કે શરીરની યાદ ના એટલે કાયમ ઉત્તર નથી ધ્યાનમાં એટલા નહીં થઈ જાય કે શરીર તરફ ધ્યાન નથી 7 મન ઓછા એક ચેતન મન જે તે આપણે વાત કરી રહ્યા છીએ મારું કોન્શિયસ માઇન્ડ તમારું કોન્શિયસ માઇન્ડ છે રાત્રે આપણે સુઈ જઈએ છીએ ત્યારે અનકોન્શિયસ સબકોન્શિયસ અચેતન જે સ્વપ્ન જુએ છે પછી એટલું જ નથી આપણા પાછલા જન્મ પર સ્મૃતિમાં રહેલા છે જે મહાવીર સ્વામીએ જાતિ સ્મરણનો પ્રયોગ કરાયો કલેક્ટિવ અનકોન્શિયસ એટલે સમગ્ર મનુષ્યનું અચેતન બ્રહ્મ અચેતન બ્રહ્મા પૌષ્ટિક અનકોન્શિયસ એટલે જે પૃથ્વીનો જન્મ થયો પ્રલય થયો એ બરાબર છે એટલે ધ્યાન સાધના દ્વારા જ્યારે એને જાણી લેવામાં આવે ત્યારે 3 મન ઉપર છે એ આપણે સંભાવના છે એ વસ્તુ આપણે મહાવીર સ્વામી પહેલાથી કીધેલી છે કોન્શિયસ માઇન્ડ નીચે 3 એની ઉપર 3 મન ક્યાં છે પૂછું મનનું કેન્દ્ર ક્યાં છે શરીરનું મસ્તિષ્કમાં જ્યારે પણ આપણને ભાર પડે ધ્રસ્તો પડ્યો જેનું પેટમાં ભાર પડે તમે બહુ જમી લીધું બહુ વિચાર આવે છે ક્યારે આવે પેટ બરાબર હોય તો પેટમાં વાયુ તો વિચાર આવે કેમ કહે છે વાયુ તો પેટમાં તો વિચાર કેમ આવે છે કારણ કે મેઇન કેન્દ્ર એ પેટ પાસે છે હંમેશા પુરુષો મસ્તિષ્કમાં જીવે છે મગજમાં સ્ત્રીઓ હૃદયમાં જીવે છે પણ આખી યોગની સાધના કે યોગ ધર્મની સાધના શક્તિને નાભી પાસે નાભીનું મૂળ જેથી આપણો જે કનેક્ટ થઈ આપણે નાભી દ્વારા પોતાની માતા સાથે કનેક્ટ હોઈએ છીએ એ જ રીતે પૂરા અસ્તિત્વ સાથે નાભીથી કનેક્ટ થઈએ રાત્રે સૂઈએ છીએ આપણે ત્યારે જે શક્તિ આપવામાં આવે છે નાભી દ્વારા સૂક્ષ્મ રીતે આપણે સંકળાયેલા છે નાભી સુધી આપણે લઈ આવવાનું છે એ પૂરો ધર્મનો ધ્યેય છે જો આ સ્વસ્થ થશે તો જ મારું શાંત થશે તો જ ધ્યાન રાખશે 5 જ્ઞાન છે પહેલું જ્ઞાન શ્રુત જ્ઞાન બીજું જ્ઞાન અભિજ્ઞાન શ્રુત જ્ઞાન કોને કહીએ આપણે સાંભળેલું ખાલી બસ કે આત્મા અમર છે મતિ જ્ઞાન એટલે ધારો તમે કહ્યું કે આ રસ ખાટો છે હું જ્યારે ખાઈને નક્કી કરું આ રસ ખાટો છે મારું મતિ એટલે ઇન્દ્રિય તો નક્કી કર્યું કે આ રસ ખાટો છે પછી આગળ જઈને મન પર કે ધ્યાન કરો મારા પાછલા જન્મ દેખાય પછી આગળ જઈને એટલે અવધિ જ્ઞાન અને એનાથી કેવળ જ્ઞાન કેવળ એટલે ફક્ત જ્ઞાન જ લઈ આગળ નહીં જૈન ધર્મની ઇકો બધું એટલે કે આજે ગ્લોબલ વોર્મિંગ થાય છે આપણે પહેલેથી ધર્મ કહે છે કે કોઈ પણ જંગલ આ તે વનસ્પતિ બાળવીને પશુઓને પ્રકૃતિમાં જીવન જીવવું પર્યાવરણને સાચવવું જેથી કરીને ગ્લોબલ વોર્મિંગ કે અચાનક પૂર આવે બધું થાય છે આપણો ધર્મ પહેલેથી કહે છે પ્રકૃતિને ડિસ્ટર્બ ન કરે જૈન ધર્મને નેચરોપેથી નેચરોપેથીનું જે સાયન્સ છે એ આજે પ્રકૃતિમાં જીવવું તો આપણા મહાવીર સ્વામી જંગલમાં સાધના કરતા સૂર્ય એવો તો હીરારત્ન પાણીનું નામ સાંભળ્યું હશે કે સૂર્ય શક્તિ મેળવતા ઘણા મહાવીર સ્વામી પ્રાણ શક્તિ મેળવતા તો નેચરોપેથી કે કુદરતની સાથે જીવવું પછી 3 શબ્દો યાદ રાખજો પ્રકૃતિ વિકૃતિ અને સંસ્કૃતિ આજે મને ભૂખ લાગે તો ખાઈ લઉં તો પ્રકૃતિ માટે સ્વભાવ પ્રકૃતિ હું ગાળે સુઈ જાઉં પણ ભૂખ લાગે એને ન ખાવું ધ્યાનમાં ઉતરી જવું છું તે સંસ્કૃતિ પણ ઘણું ખાઈ દઉં તો વિકૃતિ મને ભૂખ લાગી છે પણ મને ખ્યાલ છે કે આ ગરીબને જરૂર છે એને આપી તો એક આપણી સંસ્કૃતિ પણ ભૂખથી એ વિશેષ ખાઈ જાઓ અને બીમાર પડો તો એ વિકૃતિ પ્રકૃતિનો શબ્દ મિનિંગ ખ્યાલ છે પ્રકૃતિ અંગ્રેજીમાં શું કહીએ આપણે નેચર પણ એ પ્રકૃતિનો અંગ્રેજીમાં કોઈ શબ્દ નથી આપણા શબ્દનો શ્રેષ્ઠ છે પ્રકૃતિ કૃતિ એટલે બનેલું પહેલેથી બનેલું છે આજે બનાવવાનું એ પ્રકૃતિ એવી રીતે સ્વાસ્થ્ય એને આપણે અંગ્રેજીમાં શું કહીએ સ્વાસ્થ્ય હેલ્થ હેલ્થ હીલ કરો
કોઈ પણ રોગનો ઘા ભરાઈ જાય લીક આવી ગયો સ્વાસ્થ્યને સ્વમાં સ્થિર કરો. એનો અંગ્રેજીમાં શબ્દ છે સ્વમાં આજે ઘા ભરાઈ જાય તો માણસ સ્વમાં સ્થિર ન હોય તો સ્વસ્થ ન કહેવાય. બીમારી ન હોય તો મનમાં શાંતિ ન હોય તો સ્વસ્થ ન કહેવાય. ગતો છે હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનો છે, આપણામાં પ્રદૂષણ છે, એ સામાન્ય ચોમાસાના ટાઈમમાં જ આવે છે. પાચન શક્તિ બંધ થઈ ગઈ એટલે ટૂંકમાં એનો મતલબ કે દરેક ધર્મ વૈજ્ઞાનિક છે. જૈન ધર્મ તો છે જ કે પર્યુષણ ચોમાસામાં જ આવે, શિયાળામાં નથી આવતા. કે ચોમાસામાં પાચન શક્તિ બંધ હોય, સૂર્યપ્રકાશની હાજરી ઓછી હોય. એવી રીતે રાત્રિ ભોજન શા માટે ન કરવું જોઈએ? જીવ ઉત્પત્તિ વધે એ બરાબર, એનાથી મહત્વની વસ્તુ. હંમેશા આપણે વૈજ્ઞાનિક વિચારો પાચન માટે સૂર્યપ્રકાશ અને ઓક્સિજન બંને જરૂરી છે. સૂર્યપ્રકાશ અને ઓક્સિજન બંનેની ગેરહાજરી હોય છે રાતના, એટલે તમને પાચન ન થાય તો મહાવીર સ્વામીનો નિર્દેશ શું? કોઈ પણ બુદ્ધ પુરુષનો નિર્દેશ હોય કે 24 કલાક ધ્યાનમાં કેમ રહેવું. અત્યારે 1 કલાક ધ્યાનમાં રહો, 23 કલાક જેમ કે બહુ મારી ગતિ નથી. રાત્રિના સમયને પણ ધ્યાન પરિવર્તિત કરો. એના માટે રાતના એવું ભોજન લેવું કે તમારું પાચન પણ થઈ જાય અને ધ્યાન પણ કે પેલું પણ ન જાય. ઉર્જા નહીં લઈ આવવાની છે, ધ્યાન નહીં રાખવાનું, પૂરી રાખવાનું. એ ક્યારે થાય? ન ભૂખ ન ભાગ, જેથી કરીને રાતનો સમય ધ્યાન પરિવર્તિત કરી શકે. કૃષ્ણ ભગવાન ગીતામાં કહે છે કે સૈનિક પુરુષ એને કહેવાય જ્યારે પ્રકૃતિ સુઈ જાય છે ત્યારે સૈનિક પુરુષ જાગે છે. એવી ભોજન લઈએ આપણે ખ્યાલ છે સ્વપ્ન વધી જશે, વિચાર વધી જશે. પછી ગંદકૂળ શા માટે ના ખાવું જોઈએ? બીજો પ્રશ્ન આવે. જીવ છે એ પ્રશ્ન આવી ગયો. બધા નંબર છે જીવ હિસાબ થાય. બીજો વૈજ્ઞાનિક કારણ ગંદકૂળ ખાવાથી તમને વિચાર, સ્વપ્ન, વાસના તમે શક્તિ બહાર જશે. શક્તિ આપણે અંદર લઈ આવવાની છે. શા માટે ન લેવું જોઈએ માંસાહાર? તો જેવી સાથે પ્રશ્ન છે વૈજ્ઞાનિક શું ફાયદો? પર્યાવરણનું નુકસાન. તો બરાબર છે કે કોઈ પણ પશુને મારવામાં આવે છે ત્યારે શું થાય છે? હિસાબ થાય છે. એના શરીરમાં શું થાય? ગ્રોથ બધું થાય છે. શરીરમાં જે કેમિકલ પેદા થાય છે, ઝેર પેદા થાય છે, ક્રોધ એનું ઝેર છે. ક્રોધ વાળું બ્લડ એનું માંસ આપણે લઈએ છીએ. એટલે ત્યારે આપણી ધર્મ ગતિ નથી. માંસાહારી પ્રાણીનું આંતરડું અને શાકાહારીનું આંતરડા ફરક હોય છે. આપણું આંતરડું લાંબુ છે, 6 મીટર કે નથી વધારે લાંબુ છે. માંસાહારી ટૂંકું આંતરડું હોય છે. એટલે કુદરતી આપણને શાકાહારી બનાવ્યા છે મનુષ્યને. એટલે પણ આપણે કુદરતી રીતે જઈએ છીએ, કુદરતી વિરુદ્ધ જઈએ છીએ. તો તમે એવું બ્લડ, એવું માંસ લેવો છો જેનામાં અંદર પોઈઝન ભળેલું, ઝેર ભળેલું છે. કોઈને પણ મારો ત્યારે જે એનામાં ભય, ગુસ્સો એ બધા થાય છે, એના દૂષિત રક્ત લઈને આપણે એટલે સાધનામાં કોઈ ગતિ નથી. માંસાહાર લેવા લીગલ ફૂડ કે દૂધ પણ ન લેવું, મિલ્ક પ્રોડક્ટ ન લેવું. એનું કારણ ક્યાં છે? સાહેબ વૈજ્ઞાનિક. હા, એ મનુષ્ય જેવું છે, બીજા નથી. બાકી આપણે ગાયનું દૂધ એના વછડા માટે બનેલું છે. એક મનુષ્ય સિવાય કોઈ પણ પશુ, કોઈ પણ બાળક પોતાની માતા સિવાય દૂધ પીતું નથી. કારણ કે એનું બાળક પચાવી શકશે, આપણે નહીં પચાવી શકીએ. એટલા માટે એ લોકો ના પાડે છે. છતાંય મધ્યમ માર્ગ આયુર્વેદ પ્રમાણે લઈ શકાય, ઓછા પ્રમાણમાં લેવું, ગાયનું લેવું ઓછું છે. વધારે દૂધ પીવું વાસના પણ પેદા કરે. આપણે જૈન સાયન્સ અને માઇક્રોબાયોલોજી શું વિચારે છે? માઇક્રોબાયોલોજીમાં હવે કહેવામાં આવે છે આમાં જીવાણુ છે, એમાં જીવાણુ છે. તો આપણે પહેલેથી ખબર છે, મેં વાત કરી, આપણે પાણી ઉકાળી પીએ છીએ પહેલેથી જીવાણુ છે. એટલે આપણું ધર્મ પહેલેથી વૈજ્ઞાનિક છે. જૈન ધર્મમાં જંક ફૂડ ન ખાવા, બ્રેડ ન ખાવા, ઈસ્ટ હોય છે, આપણે ખબર છે, જીવાણુ હોય છે. પૃથ્વીમાં જીવ છે, પંચમહાભૂત કહીએ. કોણે શોધ્યું? થોડા વર્ષો પહેલા મહાવીર સ્વામી પહેલેથી કીધું વનસ્પતિમાં જીવ છે. આપણા ધર્મે પહેલેથી કીધું છે વનસ્પતિમાં જીવ છે, કેન્દ્રીયમાં જીવ છે. પછી ભૂપતિ જે આપણે માસ કદાચ આવે કોરોનામાં, આ ભૂપતિ પહેલેથી બાંધી છે. અને આ બધાને કારણે વૈજ્ઞાનિક રીતે પ્રૂવ થયેલું છે ધ્યાન, નકાર મંત્ર, શાકાહારી ભોજન, તંબુ ન લેવાથી તમારા WBC કાઉન્ટ, સફેદ કણો જે આપણે વધી જાય છે. જે રોગ સામે લડવા માટે જરૂરી છે ઇમ્યુનિટી. બ્લડ લેવામાં આવે છે, માણસ ક્રોધ કરે છે, ધ્યાનમાં બેસાડીને બ્લડ લેવામાં આવે તો મને ફરક આવે છે. પછી આપણે 46 મંગળ બોલીએ છીએ, અરિહંતા સરળ પહોંચાવી બોલીએ છીએ. મંગલ ભાવનાથી પણ મારા WBC કાઉન્ટ વધી જાય છે. બધાનું મંગલ કરો, એમનું તમારું મંગલ થાવ, તમારું મંગલ થાવ. બધા શું કહેશે? બધા શું મને તમારું મંગલ થાવ. કેટલું મળે? મને અનેક ગણું મળે. ખાલી મંગલ ભાવના સમગ્ર વિશ્વ માટે કરવામાં આવે કેટલું મળે? શરણ પહોંચ આવે, શરણમાં જવાથી પણ બીજો શબ્દ પૂતગલ, સંધિ છૂટી પાડો એવો પણ ભૂત એટલે પદાર્થ, ગલ એટલે ગળું, જે પદાર્થ ગળ્યા કરે છે. જૈન ધર્મ માને છે કે કોઈ પણ વસ્તુ સ્થિર નથી. આજે ઓછામાં તો એક દિવસ હું પણ ગળ્યા કરું છું. આ વસ્તુ પણ જૂની થયા કરે છે. જરા જીર્ણ કહી, જરા જીર્ણ એટલે આ જીર્ણ થયા કરે છે પોતે 5 વર્ષ એમનું પણ એ જીર્ણ થઈ જશે. એટલે પદાર્થો કે જળો કે ચેતનો એ સતત પરિવર્તનશીલ છે. એ ઉદ્ગલતા પહેલેથી વાપરી છે, પણ હવે
વૈજ્ઞાનિક રીતે એને ફિઝિક્સમાં ગણવામાં આવે ઇલેક્ટ્રોન પ્રોટોન અને ન્યુટ્રોન ત્રણ વસ્તુ સતત પરિવર્તનશીલ છે. એ આજે વૈજ્ઞાનિક કહે છે, જે આપણે પહેલેથી કહીએ છીએ. જે રજસ તમસ અને સત્વ ત્રણ તત્વો છે એવી રીતે ઇલેક્ટ્રોન પ્રોટોન અને ન્યુટ્રોન. આઇન્સ્ટાઈનની થિયરી, આઇન્સ્ટાઈને રિલેટિવિટીનો સિદ્ધાંત આપ્યો તો આપણે અનેકાનુપાતનો સિદ્ધાંત મહાવીર સ્વામીએ આપ્યો. અનેકાનુપાત રિલેટિવિટી આઇન્સ્ટાઈન છે. તમને ખ્યાલ છે આત્મવાદ અનેકાંત વસ્તુને અનેક રીતે જોઈ શકાય. સમયની મર્યાદા છે એટલે આપણે ટૂંકમાં ચૂકવવું પડશે. એટલે ઘણી વાત છે. તેજોલેશિયા પદ્મલેશિયા આવે તેજોલેશિયા નામ જો કરો જે હિન્દુ ધર્મ સ્વીકારે હિન્દુ ધર્મના સન્યાસી લાલ કલર છે ધર્મની શરૂઆત. પછી આપણે ધર્મનું નામ એટલે આપણા સફેદ વસ્ત્ર પહેરીએ મહારાજ સાહેબ કહીએ તો શુક્લ લેશિયા, વચ્ચેનો માર્ગ પીળો પદ્મલેશિયા પીળો કલર એ બુદ્ધ ભગવાન નક્કી કરે. બુદ્ધ ભગવાનનો માર્ગ તો મધ્યમ માર્ગ એ મધ્યમ માર્ગ. ત્રણ ધર્મ લેશિયામાં લાલ સફેદ અને પીળો કલર. બુદ્ધ ભગવાનના સાધુ પીળા વસ્ત્ર પહેરે. પછીનો ધર્મ લેશિયા થઈ ઉપરની ધર્મ લેશિયા. જેવી રીતે 6 લેશિયાની વાત કરી 6 લેશિયા તો છઠ્ઠી લેશિયા નહીં તો યોગમાં પતંજલિ એને 6 ચક્ર કીધા છે. મૂલાધારથી કરીને આજ્ઞા ચક્ર. પછી 7મું સહસ્ત્રાર ચક્ર આપણે ગઈ વિતરાગ સ્થિતિ. જ્યારે 6 લેશિયાની મન પાર થઈ જાય 6 છે વૃત્તિઓથી ત્યારે વિતરાગ પરમ સ્થિતિ કે કેવળ જ્ઞાન પ્રાપ્ત થાય. અલગ અલગ વાત કરી છે પણ તમે સમજો તો બધી વાત એક જ છે. સાયન્ટિફિક રીતે જોઈ લીધું કે શું છે બધી વસ્તુઓ. કોન્શિયસ માઇન્ડમાં તો બધું ઇન્ફોર્મેશન આપી દીધું પણ એનું પાચન થવું જોઈએ. આજે મેં મોઢામાં લીધું ચાલ્યું અને પાચન પૂરતો શક્તિ મળે. એવી રીતે જે માહિતી લીધી અંદર જાય જ્ઞાન. તો આપણે સૌથી પહેલાં આપણે ધ્યાન કર્યું કે શાંત થવા માટે કે મન શાંત થાય તો ઇન્ફોર્મેશન આપે. એટલે ચેતનનું સુધી આવી ગઈ કોન્શિયસ માઇન્ડ સુધી એને આપણે અચેતન લઈ જવી કરીને આપણે 3 મિનિટનો સમય છે 3 મિનિટ આપણે ધ્યાન કરશું. કયા સ્વરૂપ મુદ્રામાં કાયલ સ્વરૂપ મુદ્રા ખ્યાલ હશે બધાને. ઊભા થઈ જશું. અરિયન મુદ્રા કયો કાયલ સ્વરૂપ મુદ્રા કયો જે લાઈવ સ્વરૂપ ધ્યાન કરતા ત્રાટક એક સાથે બધું છું સાક્ષી ભાવથી ધીમે ધીમે આંખ બંધ કરી દો. શરીર સ્થિર. સૌથી બાહ્ય પ્રેક્ષા અંતર प्रेक्षा. बाह्य प्रेक्षा में बाहर के जगत को साक्षी भाव से देखना, प्रेक्षक की तरह देखना. 5 इंद्रिय से बाहर के जगत को महसूस कीजिए. कान से आवाज सुनिए. गर्मी ठंडी अच्छा बुरा कहना मन का स्वभाव. साक्षी भाव में रहना आत्मा का स्वभाव. धीरे धीरे अंतर्प्रेक्षा करेंगे. सबसे पहले अपने शरीर को देखिए बंद आंखों से. याद रखिए जिसको हम देख पाते हैं वो हम नहीं है. शरीर को देख पाते हैं तो हम शरीर में रहने वाले हैं. विचारों को बंद आंखों से देखिए. बंद आंखों के सामने जहाँ तिलक लगाते हैं शुक्ल लेशा वृत्ति जहाँ होती है आज्ञा चक्र योग में वहाँ ध्यान ले जाइए. जहाँ हमारा ध्यान होता है इसलिए हमारी लेशा हो जाती है. ध्यान ऊपर होगा तो ध्यान की तरफ लेशा भी शुभ हो जाएगी, धर्म लेशा हो जाएगी. अभी सामयिक में है, हम समय के साथ एक है, वर्तमान के साथ एक है. अभी प्रतिक्रमण भी चालू है क्योंकि 5 इंद्रियों अंदर की तरफ मुड़ी है. ये नवकार मंत्र थी वैज्ञानिक રીતે સ્થાપિત થયું છે કે ઓરા શબ્દ સાંભળો. ઓરા આભા મંત્ર નવકાર મંત્ર એક મંત્ર માત્ર મંત્ર એવો છે. દરેક ધર્મનો મંત્ર છે. નવકાર મંત્રમાં ક્યાં બાકી નથી રાખ્યું. બધા એકથી નમસ્કાર. નમો ઓરિહંતાણમ જેણે પોતાનો શત્રુ નાશ કર્યા છે. જેણે જૈન ધર્મમાં પેદા થયેલું બીજું કોઈનું નામ નથી. ભાઈ સ્વામીનું નામ આવ્યું નથી. જેણે પણ નાશ કર્યા છે ત્રણેય કાળમાં ભવિષ્યમાં પણ કરશે. દરેક પંથમાં અહિંદ તો દરેક જગ્યાએ હોય. જેણે પોતાનો એવી રીતે સિદ્ધ પણ દરેક જગ્યાએ હોય. તો નવકાર મંત્ર દ્વારા તમને સમગ્ર વિશ્વની મહાશક્તિઓનો લાભ મળે છે.
ધ્યાન સાધના મારે કરવી છે, નવકાર મંત્ર પૂરા દિલથી ગાઈને રહેશો તો બધી શક્તિઓ મારા તરફ આવશે. કારણ કે સમર્પિત થઈ ગઈ બધી શક્તિઓ. એટલા માટે નવકાર મંત્ર શ્રેષ્ઠ છે. વૈજ્ઞાનિક રીતે સાબિત થયું છે કે નવકાર મંત્રનું જો ખરેખર સ્મરણ કરવામાં આવે તો સાંભળવામાં પણ આવે તો તમારી ઓરા બદલાઈ જાય છે, આભામંડળ બદલાઈ જાય છે. વેશ્યા આપણે પતંજલિએ એની ચિત્તવૃત્તિ લીધી, ચિત્તવૃત્તિ નિરોધ, યોગ એટલે ચિત્તવૃત્તિ નિરોધ. આપણે એને વેશ્યા કહીએ છીએ. અલગ અલગ અવસ્થામાં અલગ અલગ વેશ્યા હોય છે. પેલી વેશ્યા કઈ? કૃષ્ણ વેશ્યા લડોથી કેવું હોય? ક્રોધ, અહંકાર, ગુસ્સો. પછી એના ઉપર એક ચડાવી આપણે છેલ્લે આવે શુક્લ વેશ્યા, સફેદ. એવી રીતે ઇલેક્ટ્રોએન્સેફ્લોગ્રામ EEG જે આપણે ECG એટલે કાર્ડિયોગ્રામ, ઇલેક્ટ્રોએન્સેફ્લોગ્રામ જ્યારે લેવામાં આવે છે ત્યારે સામાયિકમાં ધ્યાનમાં કે નવકાર મંત્ર સ્મરણ દ્વારા જે પછી શું ચેન્જ થાય છે તો જે ચાર દેહ હોય છે આલ્ફા બીટા થીટા ડેલ્ટા એનો બદલાવ થાય છે. એ વિચાર ઓછા થઈ જાય છે, મન શાંત થઈ જાય છે. આ પણ વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલું છે. હરિહંતાણમ